ભગવતી ચહેરો ભળજે વાત ગે આવો મારી જબરી ના જોરાવે રાઓ કે મેહણા જો તાલુકો ન દેરા એ પિલોદરા જેવું ગામ મારી હરિવાસીની વાજે આવો કે મારા જરમ ભુવાનું હાચો હંગાથ નો રાતન દાડાનો વિહમો આવો કે કેવરાય સર બારીઓ તારીખ 30 ન પહેલો મહિનો ન 2020 દેરા મારી ચહેરનો જન્મ દાડો ન જન્મ તિથિ દેરા ગેમર ચંદ્રો મણાવા ભળો વસંત 5મી ના દિવસે શુભ દાળ મારી ચહેરનો અવસર આવ્યો છે મારી જરમ ભુવાની વાજે આવો કે જરા જરા વાભળો અમદાવાદ જેવું શહેર ન ચોનલોડિયામાં મારી વાઝેણનો બહેણો કેવરઈ કે મનુ નારદીપુર તમન અમન ચહેરનો મની નોના નોનપણ મન બાળા બાળપણ મો લગ્ની લાજી છે કે મારી વાજેણ વાપળો ન વાત મારા શુભમભાઈને સદાય માટે ઠાઠમાં રાખજે મારી પિલોદરાના ઘર છોડની અગચ હરાવો ગે ગેમર ભાઈ સંદ્રુ મણા વાપળો ન વિક્રમ મોકણા વિશાલ આપુર દુનિયાના જગત પોતાના બર્થડે ઉજવીને કદાચ હરખાતી હશે ગે મારી નાત વિહોતર ન ચહેરનો જન્મ દાડો ન જન્મ તિથિની વાટ જોરાય છે મારા જણા જણા વર્તાન ઉમાવા ગે જરમ ભુવા મારા રાતનો દાડાનો હંગાથ આવો એ મારી પિલોદર હરિવાસીની ચહેરાઓ ગે ચહેરનો જન્મ દાડો ન જન્મ તિથિ મારા એ મરતોલી અડાલદ ન પિલોદર ઉજવાશે દેહી દુનિયાનું જગત જોવા તડશે કે બારીઓ જન જન ચહેર નહીં મળી ના
ઓરતાન માવા રહી જા હર મારી ઓ પિલોદર હરિવાસીની ઓ જરમ ભુવાની ઓ વાજણ મારું અંકુશનું ગાયાનું ગળપણ આવો જય ચેહરમાં.